જો હાવણ અને હાવણી હોય ને એમાં કેટલો ફેર ખબર? હાવણીના બેનો હાસ વે બહુ. હાવણીથી જોજો તમે, હાવણીથી રૂમ વાળશે, રસોડું સાફ કરશે, વધી વધીને ઓસરી અને વધી વધીને બે પગીચા ન્યાલી હાવણી પાછી વળી જાય અને હાવણીને હાસવીને મૂકી દે ફળિયામાં. તાકે હાવણના ફળિયું વાળે, ગમાઈને વાળે, કોકની હેરી વાળી આવે અને પછી ગમાઈનમાં ઊંધે કાંઈ પીડ્યો હોય, ઢીલો પડે ને તોય બાયું આમ મારે. હો અમુક જે વેણના બટકા નાખે અંદર ને, હું હાવણ નામની દિશાઓ થઈ છે બિચારા.